રેવા દે દીકરી, રેવા દે બેટા. તું મને મેલડીને મેળા મારતી નહીં. દીકરી, હું મેલડી દેવ છું. બેટા, હું મેલડી મરી નથી ગઈ. આ હાજરા હજુર બેઠી છું. તો મારી અત્યાર સુધી વાર કેમ લગાડી? તે મને કોઈ દી યાદ કરી હતી? તે કોઈ દી આવો પોકાર કર્યો હતો? અરે બેટા, તું આમ ક્યારેય બોલી હતી? ના ના મારી, હું ક્યારેય કીધું નથી મેં. બસ, તો પછી આજે તે મને સંભાળી એટલે હું આવી છું. હવે તારા આંસુડા લૂછી નાખ દીકરી, છાની રહી જા. દીકરી, હું મેલડી તને જાજુ તો નથી કહેતી. સાંભળ, હું તારા બાપને ઓળખાણ તો નહીં આપું, પણ રોજ દી આઠે સાંજ પડે એટલે દૂરના ગરીબલાની માલી પાસે નીકળી ને હું તારા બાપની સામે બેસીશ. વાળું કરાવવા આવીશ. દીકરી, હું તારા બાપને દુખ્યો નહીં રહેવા દઉં. અમ્મા, મારી માં મેલડી, અમ્મા, હું તમને બીજું તો હું કહું માં. હું સાસરે વહી જાઉં અને પછી મારો બાપ બહુ જાજુ નહીં જીવે માં. મારા ગયા પછી મારો આંધળો બાપ એકલો થઈ જાય. દીકરી, 4 મંગળ વેળા ફરી તું સુખેથી સાસરે વહી જા. તારો બાપ જીવશે ત્યાં સુધી એને ખવડાવવા જાય છે, અને જેથી આ લોક છોડીને ઈ પરલોકમાં વયો જશે તેથી હું મેલડી દેવ શમશાન સુધી કાંધીઓ બનીને ન જાઉં તો હું તારી મેલડી નહીં. હું કોણ? લોટાના દાંતવાળી મેલડી દેવ તારા રખોપા કરીશ. જા. જય મેલડી માં, કમ્મા માં,